Hello students, let us start from exercise 4.2 question number 6. We have completed 5 questions of exercise 4.2. Today we are going to start from question number 6. So this is your question. Using properties of determinant, show that this equal to 0. Using properties of determinant, so you need to use the properties of determinant. So this is your LHS. प्रॉपर्टीज ऑफ डिटर्मिनेंट एटले के बे रो सेम थी जाए तो आंसर जीरो थी सके का तो बे कॉलम सेम थी जाए तो आंसर जीरो थी सके देट इज कॉल्ड प्रॉपर्टीज ऑफ डिटर्मिनेंट अने आंसर जीरो लावानो छे एटले हवे अहींया तमे क्यूँ ऑपरेशन करो तो बे रो के बे कॉलम कसे सेम थी सके तो LHS लखेलू छे हवे एक ऑप्शन हवे आ टाइपना संबंध तमारे विचारवू पड़े आर वन जे छे एने आपणे सी थी मल्टीप्लाय करीए एवुं केम करूं छूं ते समजावुं C थी R1 ने मल्टीप्लाय R1 ने जो अंदर C थी मल्टीप्लाय करो तो बार 1 अपॉन C लखवू पड़शे 0 આવું થશે આ બરાબર છે હવે આપણે माइनस बी सी और प्लस बी सी करूँ तो जीरो थी जाए एटले सेकेंड रो ने बी थी मल्टीप्लाय कर फर्स्ट रो में एड कर दीए आई मीन माइनस कर दिए तो माइनस माइनस प्लस थे तो अँ सेकेंड ऑपरेशन आप आर वन चेन्जिस टू आर वन माइनस स्मोल बी आर टू बराबर हवे एना जो बी थी मल्टीप्लाय करो छो तो बार बी थी डिवाइड करव पड़ से तो बी सी अंदर माइनस बी थी करूँ जीरो माइनस माइनस प्लस ए बी थे एट्ले आ थी जैसे ए बी ए सी माइनस आ तो जीरो माइनस बी सी माइनस माइनस प्लस बी सी तो आ भी जीरो थी जैसे माइनस ए जीरो माइनस सी बी सी जीरो हवे जो है तो ए बी ए सी एंड जीरो माइनस ए जीरो एंड माइनस सी बी सी एन जीरो तो आ रो ने ए थी मल्टीप्लाय करूँ तो फर्स्ट रो और थर्ड रो सेम थी जाए ए बी ए सी जीरो अँ ए थी मल्टीप्लाय करो ए बी ए सी जीरो तो आर थ्री चेन्जिस टू ए आर थ्री अंदर जो ए थी मल्टीप्लाय थाय तो बार ए थी डिवाइड थे ए बी ए सी जीरो माइनस ए जीरो माइनस सी ए बी ए सी जीरो आर वन इज इक्वल टू आर थ्री एट्ले आपणो आंसर जीरो इज इक्वल टू आर एच एस एट्ले आपणे डिटर्मिनंटनी प्रॉपर्टी नो यूज करीने आंसर लगेला छे अहीं एक्सपेन्शन करेलू नथी बराबर हवे नेक्स्ट क्वेश्चन क्वेश्चन नंबर 7 આમાં તમારે એકચ્યુઅલી લોજિક પર કામ કરવું પડે જે સ્ટુડન્ટ્સ ફ્યુચરમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કે આઈટી એન્જિનિયરિંગ એલ્સ બીસીએ એમસીએમાં ઇન્ટરેસ્ટેડ હોય એમણે આ ચેપ્ટર ખાસ ધ્યાનથી કરવા લોજિકલ ચેપ્ટર છે એટલે જ્યારે સી સી પ્લસ પ્લસ લેંગ્વેજ કરશો ત્યારે પણ આ તમને લોજિક બધા કામ લાગશે બાય યુઝિંગ પ્રોપર્ટીઝ ઓફ ડિટર્મિનન્ટ 7 નંબરનો ક્વેશ્ચન પ્રોપર્ટીનો જ યુઝ કરવાનો છે माइनस ए स्क्वेर ए बी ए सी बी ए माइनस बी स्क्वेर बी सी सी ए सी बी माइनस सी स्क्वेर इज इक्वल टू 4 ए स्क्वेर बी स्क्वेर एंड सी स्क्वेर बराबर यूजिंग प्रॉपर्टीज ऑफ डिटर्मिनंट एटले ए लोके एवुं नथी लखेलुं के विदाउट एक्सपांशन विस्तरण कर्या वगर एवुं लखे तो ज तमारथी विस्तरण नहीं थाय विदाउट एक्सपांशन लखेलुं होय तो ज एक्सपांशन नहीं थाय बट एवुं लखेलुं नथी एटले एक्सपांशन करी शको एटले आगळना क्वेश्चन में भी तमे एक्सपांशन करी शको ज्यारे कोई भी स्टूडेंट डिटर्मिनंट ना क्वेश्चन में कन्फ्यूज थाय छे त्यारे एने जे स्टेप सुधी आवी जाय ए स्टेप पछी एक्सपांशन करवानी ट्राय करवानी
तो तमारो आंसर मोटा भागे आवी सके बराबर। बट ज्यां सुधी थाय त्यां सुधी तमारे एनी प्रॉपर्टी नो यूज करीने डिटर्मिनेंटनी प्रॉपर्टीज नो यूज करीने जेम बने तेम स्टेप्स ने नाना करवानी ट्राई करवानी बराबर। हवे आपणे LHS लईए डाबी बाजू आ जो माइनस ए स्क्वेर ए बी ए सी बी ए હવે જો ફર્સ્ટ રો માંથી એ કોમન નીકળે સેકન્ડ રો માંથી બી કોમન નીકળે થર્ડ રો માંથી સી કોમન નીકળે તો કોમન કરીએ બર તો અંદર ડિવાઈડ કરવું પડે તો આર વન વન બાય એ આર ટુ વન બાય બી આર થ્રી વન બાય સી આ રીતે લખાશે। જ્યારે કે વસ્તુ બેઠી કોમન નીકળે ને એનો મતલબ અંદર એ ડિવાઈડ થાય છે અંદર ડિવાઈડ થાય છે એટલે બહાર મલ્ટીપ્લાય થાય છે તો એ બી અને સી બહાર મલ્ટીપ્લાય થશે। ફર્સ્ટ રો ને એ થી ડિવાઈડ કરો એ કોમન નીકળે તો માઇનસ એ એ નીકળ્યો તો બી અને અહીંયા સી એવી રીતે બી નીકળશે તો એ માઇનસ બી સી હવે સી નીકળશે તો એ બી માઇનસ સી આવી ગઈ અહીંયા સુધી। ફર્સ્ટ કોલમમાંથી એ કોમન નીકળે સેકન્ડ કોલમમાંથી બી કોલમ કોમન નીકળે થર્ડ કોલમમાંથી સી કોમન નીકળે। ડિટર્મિનન્ટમાં રો ઓપરેશન અને કોલમ ઓપરેશન તમે કરી શકો છો એટલે કે એક સ્ટેપમાં રો ઓપરેશન અને એક સ્ટેપમાં કોલમ ઓપરેશન જો જરૂર લાગે તો કરી શકો। તો અહીંયા ફર્સ્ટ કોલમમાંથી જો મારે એ કોમન કાઢવું હોય તો સી વન વન બાય એ લખાશે બીજામાંથી બી કોમન એટલે કે વન બાય બી અને સી થ્રી વન બાય સી હવે એ બી અને સી કોમન નીકળે તો એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર થશે આ એ બી સી સાથે અહીંયાથી એ અહીંયાથી બી અને અહીંયાથી સી આવે છે એટલે એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર થશે અને અહીંયા શું બચશે માઇનસ વન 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 માઇનસ વન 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 માઇનસ વન આવું થશે આ। હવે હજી તમારે શોર્ટ કરવું હોય તો કરી શકો માઇનસ વન પ્લસ વન ઝીરો થાય તો સી વન ચેન્જીસ ટુ સી વન પ્લસ સી થ્રી કરીએ અને સી ટુ ને પણ ચેન્જ કરીએ સી ટુ પ્લસ સી થ્રી કરીએ માઇનસ વન પ્લસ વન ઝીરો વન પ્લસ વન ટુ વન માઇનસ વન ઝીરો વન પ્લસ વન ટુ માઇનસ વન પ્લસ વન ઝીરો વન માઇનસ વન ઝીરો સેમ રો ઓપરેશન બી કરી શકો છો બરાબર। તો હવે બચ્યું એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર સી વન પ્લસ સી થ્રી માઇનસ વન પ્લસ વન ઝીરો વન પ્લસ વન ટુ વન માઇનસ વન ઝીરો સી ટુ પ્લસ સી થ્રી વન પ્લસ વન ટુ માઇનસ વન પ્લસ વન ઝીરો વન માઇનસ વન ઝીરો સી થ્રી ચેન્જ થશે નહીં। તમે એક સાથે એટ અ ટાઈમ બે ઓપરેશન કરી શકો એટલે કે બે રો કે બે કોલમમાં ચેન્જ કરી શકો બરાબર। હવે અહીંયા સુધી આવી ગયા હવે સિમ્પલ છે ક્વેશ્ચન આ જો ઝીરો ટુ ઝીરો છે આ તો તમે એનું એક્સપાન્શન વિથ રિસ્પેક્ટ ટુ ફર્સ્ટ કોલમ બી કરી શકો સેકન્ડ કોલમમાં ટુ ઝીરો ઝીરો છે તો સેકન્ડ કોલમની સાથે તમારે એક્સપાન્શન કરવું હોય તો એક્સપાન્ડિંગ જે કોલમ કે રો સાથે એક્સપાન્શન કરો છો તે લખવાનું છે અલોંગ વિથ સી ટુ એટલે કે કોલમ ટુ તો એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર કોલમ ટુ એમાં ટુ આવશે બરાબર છે। હવે ટુ જો તો ટુ ફર્સ્ટ રો અને સેકન્ડ કોલમ છે ઝીરો ટુ વન તો અહીંયા પ્લસ આવે આ રીતે તમને સમજાવેલું મેં પ્લસ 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 અને પ્લસ માઇનસ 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 એટલે અહીંયા માઇનસ આવે જે પણ સાઇન હોય તે ચેન્જ થાય તો ટુ પોઝિટિવ છે તો અહીંયા કઈ રીતે લખાશે માઇનસ ટુ લખાશે એના બ્રેકેટમાં એ રો અને એ કોલમ નીકળી જાય તો ટુ ઇન્ટુ માઇનસ વન માઇનસ ટુ માઇનસ ઝીરો વન ઝા ઝીરો બરાબર છે। એક્સપાન્શન વિથ રિસ્પેક્ટ ટુ કોલમ ટુ કરીએ છીએ કોલમ ટુમાં બાકીના બે એલિમેન્ટ ઝીરો છે એટલે લખવાની જરૂર નથી એટલા માટે આપણે અહીંયા ઓપરેશન વધારે કરેલા છે માઇનસ માઇનસ પ્લસ ટુ ટુ ઝા ફોર તો આ શું લખાશે ફોર એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ RHS આ થશે તમારો આન્સર બરાબર। હવે ક્વેશ્ચન નંબર એટ કરીએ
क्वेश्चन नंबर 8 डिटर्मिनेंट અને મેટ્રિક્સ ચેપ્ટર એવા છે કે તમે સ્કોર કરી શકો છો એમાં क्वेश्चन 8 ની અંદર બે ક્વેશ્ચન છે તો ફર્સ્ટ ક્વેશ્ચન જે છે એનો ડાયરેક્ટ LHS લખું છું જે પ્રૂવ કરવાનું છે તે રાઈટ સાઈડ પર લખીશ 111 ABC A² B² C² અને જે પ્રૂવ કરવાનું છે That is A minus B, B minus C, and C minus A. બરાબર આ આપણે RHS માં આન્સર માં લાવવાનું છે હવે તમે જો તો એની જે LHS છે એમાં A minus B અને B minus C લાવવું હોય તો A minus B અને B minus C આવી શકે બરાબર તો એ કઈ રીતે આવી શકે R1 changes to R1 माइनस R2 કરી શકાય કાં તો બંને ને R3 માંથી માઈનસ કરીએ તો A minus C અને B minus C થાય તો R1 changes to R1 minus R3 અને R2 changes to R2 minus R3 એનું રીઝન એ છે અહીંયા R1 minus R2 લખો ને તો પછી સેકન્ડ ઓપરેશન માં તમે R2 ને ચેન્જ નહીં કરી શકો એટલા માટે કોઈ ભી એક રો માંથી બંને ને માઈનસ કર્યા છે એટલે R3 ને જ માઈનસ કરેલું છે આપણે R1 અને R2 ને ચેન્જ કરેલું છે તો હવે 1 - 1 0 A minus C A² minus C² 1 - 1 0 B minus C B² minus C² 1 C અને આ C² આ A minus C છે A² minus C² ને A plus C A minus C લખાય તો એમાંથી A minus C કોમન નીકળી શકે ફર્સ્ટ રો માંથી હવે એને લખવું હોય તો આ રીતે લખી શકાય જે કોમન નીકળે તેને 1 / A minus C એવી રીતે બીજી રો માંથી B minus C કોમન નીકળશે તો B minus C તમે કોમન કાઢી શકો હવે આપણને એક્ચ્યુઅલમાં A minus C ની જરૂર નથી C minus A ની જરૂર છે તો R1 માંથી આપણે C minus A કોમન કાઢીએ જો મારે C minus A કોમન કાઢવું હોય તો અહીંયા માઈનસ લખવું પડે તો હવે શું થશે પહેલી રો આ તો 0 C minus A કોમન કાઢું તો અહીંયા માઈનસ 1 બચશે બરાબર છે A plus C A minus C એમાં ભી C minus A કરું તો માઈનસ ઓફ A plus C બચશે અહીંયા બરાબર જો A² minus C² એટલે A plus C A minus C C minus A કોમન કાઢું ને તો આમાંથી માઈનસ બહાર કાઢવો પડે એટલે A minus અહીંયા આવે અને પછી આ થઈ જાય C minus A એટલે C minus A મેં કોમન કાઢું છું તો મારે અહીંયા માઈનસ ઓફ A plus C લખવું પડશે બરાબર અને જે કોમન કાઢીએ છે તેને આપણે બહાર લખીશું તો બહાર હવે લખાશે C minus A અને B minus C B minus C તો ડિરેક્ટલી કોમન નીકળશે તો 0 1 B plus C અને લાસ્ટ માં 1 C અને C² હવે આપણે જોઈએ તો ચેન્જ હજી ભી કરી શકીએ છે કઈ રીતે તો minus 1 plus 1 0 થશે અને પેલી બાજુ minus A minus C plus C ભી 0 થશે તો R1 changes to R1 plus R2 લખી શકાય આપણાથી તો અહીંયા શું થશે C minus A B minus C 0 plus 0 minus 1 plus 1 0 minus A minus plus minus C plus B plus C minus C plus C cut તો minus A plus B એટલે B minus A લખાશે પછી આ 0 આ 1 B plus C 1 C C² આવું થશે આ ફર્સ્ટ રો માંથી B minus A કોમન નીકળશે હવે એને કઈ રીતે લખાય તો જે કોમન નીકળે તેને 1 / માં લખીએ આપણે તો હવે
ए माइनस बी अपन ने एक्चुअल में ए माइनस बी जो ही है इतना यहाँ भी ए माइनस बी कॉमन लई है ए माइनस बी जो बाहर काढ़िए तो यहाँ माइनस वन बचे एवं केम कारण के बी माइनस ए है तो माइनस बाहर काढ़िए तो ए माइनस बी लखाय बराबर है एट्ले माइनस ना ब्रेकेट में ए माइनस बी थे आज वस्तु एट्ले ए माइनस बी ने जो कॉमन काढ़िए એટલે આ a માઇનસ b કોમન કાઢીએ છે પાછું કહું છું a માઇનસ b b માઇનસ c c માઇનસ a આવું લખાશે હવે 0 0 a માઇનસ b કોમન નીકળ્યો અહીંયા એટલે માઇનસ 1 0 1 b પ્લસ c 1 c c સ્ક્વેર આ 0 0 1 છે તો એક્સપાન્ડિંગ અલોંગ સી વન થશે ફર્સ્ટ કોલમ સાથે એને એક્સપાન્ડ કર્યું તો હવે શું બચશે એ માઇનસ બી બી માઇનસ સી સી માઇનસ એ હવે અહીંયા આ ડાયગોનલ છે પ્લસ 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 એટલે અહીંયા સાઇન ચેન્જ થશે નહીં વનનું વન રહેશે આગળના ક્વેશ્ચનમાં બી કરાયું છે હવે વનના બ્રેકેટમાં એ રો અને એ કોલમ નીકળી જાય તો ઝીરો ઇન્ટુ બી પ્લસ સી ઝીરો માઇનસ 1 ઇન્ટુ માઇનસ 1 માઇનસ 1 તો આ માઇનસ માઇનસ પ્લસ 1 થશે 1 ઇન્ટુ 1 1 આવશે 1 ને કોઈની બી સાથે મલ્ટીપ્લાય કરો તો એ જ રહેશે ઇઝ ઇક્વલ ટુ આર એચ એસ તો આ તમારો ક્વેશ્ચન બરાબર હવે આનો જે સેકન્ડ ક્વેશ્ચન છે એ કરાવું ક્વેશ્ચન 8 નો LHS લખું છું એમાં આપણે આ પ્રૂવ કરવાનું હતું જે પ્રૂવ થઈ ગયું છે આમાં તમારી જેટલી પ્રેક્ટિસ વધારે હશે ને તેટલું સારું પડશે કારણ કે બધાના લોજિક અલગ અલગ ચાલે આ ક્વેશ્ચન જે મેં આ રીતે કર્યો છે તે બીજું કોઈ સ્ટુડન્ટ બીજી કોઈ મેથડથી કરીને બી આન્સર લાવી શકે એટલે તમારા લોજિક પર ડિપેન્ડ કરે છે આ બધા જ ક્વેશ્ચન એટલે તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમને આ ચેપ્ટર ઇઝી લાગશે બરાબર આમાં નવો ક્વેશ્ચન બી પૂછી શકાય એટલે આ ટાઈપના ચેપ્ટરમાં તમારી પ્રેક્ટિસ વધારે જોઈશે તો સેકન્ડ ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર 8 1 a a ક્યુબ એટલે કે ઘન 1 બી બી ક્યુબ એટલે બી નો ઘન 1 સી સી ક્યુબ એટલે કે સી નો ઘન અને પ્રૂવ કરવાનું છે એ માઇનસ બી બી માઇનસ સી સી માઇનસ એ અને બીજા બ્રેકેટમાં એ પ્લસ બી પ્લસ સી તો એ માઇનસ બી અને બી માઇનસ સી લાવવું હોય અને સી માઇનસ એ તો સી વન માઇનસ સી થ્રી કરીએ અને સી ટુ માઇનસ સી થ્રી કરીએ તો સી વન ચેન્જીસ ટુ સી વન માઇનસ સી થ્રી સી ટુ ચેન્જીસ ટુ સી ટુ માઇનસ સી થ્રી થર્ડ કોલમને માઇનસ કરીએ છીએ પેલામાં રો હતી આમાં કોલમ છે ફરક એટલો છે અહીંયા ક્યુબ છે ઘન છે બરાબર તો 1 માઇનસ 1 0 a માઇનસ c a ક્યુબ માઇનસ c ક્યુબ 1 માઇનસ 1 0 b માઇનસ c b ક્યુબ માઇનસ c ક્યુબ 1 c c ક્યુબ હવે તમને a ક્યુબ માઇનસ b ક્યુબ નું ઇક્વેશન આવડવું જોઈએ ઇન અ સેન્સ અહીંયા a ક્યુબ માઇનસ c ક્યુબ છે તો એનું ઇક્વેશન શું થશે a ક્યુબ માઇનસ c ક્યુબ a માઇનસ c બીજા બ્રેકેટમાં એ સ્ક્વેર પ્લસ એ સી પ્લસ સી સ્ક્વેર થશે એનો ઘન ઓછા બીનો ઘન ગુજરાતીમાં કહેવાય એ ક્યુબ માઇનસ બી ક્યુબ આપણે ઇંગ્લિશમાં કહીએ એ સ્ટાન્ડર્ડમાં ઇક્વેશન આવતું હતું બરાબર એ ક્યુબ માઇનસ સી ક્યુબ ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ સી અહીંયા માઇનસ હોય તો અહીંયા પ્લસ આવશે એ સ્ક્વેર પ્લસ એ સી પ્લસ સી સ્ક્વેર ભૂલથી પરફેક્ટ સ્ક્વેર બનાવીને ટુ એસી નહીં લખી દેતા ક્યુબ હોય ત્યારે ખાલી આ બેનું મલ્ટિપ્લિકેશન આવશે વચ્ચે બરાબર તો હવે ઇક્વેશન લખું તો 0 a માઇનસ c a માઇનસ c
a square plus ac plus c square, 0, b minus c, b minus c, b square plus bc plus c square, 1, c and c cube. આવું થશે આ બરાબર. હવે ફર્સ્ટ કોલમમાંથી a માઇનસ c કોમન નીકળે છે, સેકન્ડ કોલમમાંથી b માઇનસ c કોમન નીકળે છે, પણ આપણને a માઇનસ c નથી જોઈતું, આપણને c માઇનસ a જોઈએ છે. તો અહીંયાથી c માઇનસ a કોમન કાઢીએ ફર્સ્ટ કોલમમાંથી. તો કોલમ 1 1 અપોન c માઇનસ a, અને કોલમ 2 એમાંથી તો b માઇનસ c નીકળી જ જશે, b માઇનસ c જ જોઈએ છે. તો અહીંયા b માઇનસ c, c માઇનસ a કોમન, તો 0, c માઇનસ a કરું તો અહીંયા માઇનસ 1 લખવું પડે a માઇનસ c ની જગ્યાએ, તો દેટ ઇઝ માઇનસ 1, અને અહીંયા બી માઇનસ આવશે, માઇનસ એના બ્રેકેટમાં a સ્ક્વેર પ્લસ a c પ્લસ c સ્ક્વેર, 0, b માઇનસ c કોમન 1 છે એટલે અહીંયા b સ્ક્વેર પ્લસ bc પ્લસ c સ્ક્વેર, અને લાસ્ટમાં 1 c અને c ક્યુબ. આવું થશે. હવે હજી આપણને a માઇનસ b જોઈએ અને a પ્લસ b પ્લસ c જોઈએ. તો એના માટે આપણે એવું કરી શકીએ કે આ માઇનસ a સ્ક્વેર માઇનસ a c માઇનસ c સ્ક્વેર એમાં પ્લસ કરી દઈએ, તો અહીંયા પણ માઇનસ 1 પ્લસ 1 0 થશે. તો હજી ચેન્જ આપણે એવો કરી શકીએ, સી વન ચેન્જીસ ટુ સી વન પ્લસ સી ટુ, તો બી માઇનસ સી, સી માઇનસ એ, 0 પ્લસ 0 0, માઇનસ 1 પ્લસ 1 0. આ જો આ શું થશે, માઇનસ એ સ્ક્વેર માઇનસ એ સી માઇનસ સી સ્ક્વેર થશે, માઇનસ છે બહાર એટલે પ્લસ એડ કરીએ, અને પ્લસ બી સ્ક્વેર પ્લસ બી સી પ્લસ સી સ્ક્વેર. આવું થશે આ. તો માઇનસ સી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર કટ થશે. હવે બચશે શું, માઇનસ એ સ્ક્વેર એની સાથે પ્લસ બી સ્ક્વેર લખું, એટલે કે આવું લખું, બી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર પ્લસ બી સી માઇનસ એ સી. તો એને આવી રીતે લખાય, પ્લસ બી સી માઇનસ એ સી. આ ચાર ટર્મ જે બચી ને એ જ લખેલી છે, પણ એવી રીતે લખેલી છે કે જે માઇનસ છે તેને પાછળ લખેલું છે, અને પોઝિટિવના આગળ સ્ક્વેર વાળી ટર્મ સાથે કરી છે અને લિનિયર ટર્મને સાથે રાખેલું છે. હવે સેકન્ડ કોલમ જે છે દેટ ઇઝ 0 1 બી સ્ક્વેર પ્લસ બી સી પ્લસ સી સ્ક્વેર, 1 સી, સી ક્યુબ. હવે આપણે અહીંયા જોઈએ તો બી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર આ એકચ્યુઅલી બ્રેકેટ નહીં હોય તો અલગ અલગ લખાય, બ્રેકેટ એટલા માટે લીધેલા છે કે તમે સિમ્પ્લિફાઈ કરી શકો એના માટે. તો હવેનું સ્ટેપ અહીંયા લખીએ અત્યારે, ઝીરો ઝીરો બી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર, બી પ્લસ એ, બી માઇનસ એ પ્લસ, આ બંનેમાંથી સી કોમન કાઢું તો બી માઇનસ એ બચશે, બરાબર છે. અહીંયા 0 1 બી સ્ક્વેર પ્લસ બી સી પ્લસ સી સ્ક્વેર, 1 સી અને સી ક્યુબ. આવું થશે. હવે હવે આ બંને જે તમારી ટર્મ છે આ અને આ બી માઇનસ એ કોમન નીકળે છે, તો બી માઇનસ એ ને ત્યાં કોમન કાઢીએ, તો બી માઇનસ સી, સી માઇનસ એ, 0 0 0 0, બી માઇનસ એ ને જો કોમન કાઢું તો બી માઇનસ એ, બી માઇનસ એ કોમન, તો શું બચશે, બી પ્લસ એ પ્લસ સી બચશે, તો એને a પ્લસ b પ્લસ c લખાશે,
बी प्लस ए प्लस सी है एटले हवे बाकी जे बच्यू थे आ तमे लखी लेजो। बीजी कॉलम में जीरो वन बी स्क्वेर प्लस बी सी प्लस सी स्क्वेर वन सी एंड सी क्यू। हवे आमांथी फर्स्ट कॉलम मांथी आ कॉमन निकली सके कारण के बाकी ना बे तो जीरो ज छे तो फर्स्ट कॉलम सी वन मांथी वन अपॉन बी माइनस ए पण कॉलम अने सी वन मांथी वन अपॉन ए प्लस बी प्लस सी पण कॉमन बंने मल्टिप्लिकेशन में है डायरेक्ट लखो तो पण चालशे। तो हवे बी माइनस ए अपनने नथी जोईतो अपनने ए माइनस बी जोईए छे तो अहींया शुं लखीश ए माइनस बी बी माइनस ए नी जगह ए माइनस बी ने जो आपणे बहार काढ़ीए तो आ ए माइनस बी बी माइनस सी सी माइनस ए अने आ ए प्लस बी प्लस सी तो अहीं जीरो जीरो माइनस वन बचे कारण के बी माइनस ए नी जगह ए माइनस बी आपणे बहार कॉमन लीधेलू। बीजा में जीरो वन बी स्क्वेर प्लस बी सी प्लस सी स्क्वेर अने वन सी सी क्यूब तो हवे एक्सपांडिंग अलोंग सी वन ए लखतो नथी तमे लखी देजो एक्सपांडिंग अलोंग सी वन फर्स्ट कॉलम जो तो जीरो जीरो माइनस वन छे डायगोनल पर प्लस आवे प्लस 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 एटले के साइन चेन्ज नहीं थाय एना पर अहींया साइन चेन्ज थशे नहीं तो हवे डायरेक्ट लखो माइनस वन छे तो माइनस वन एना ब्रेकेट में ए कॉलम अनेरो निकली जाए तो जीरो इंटू सी जीरो माइनस वन मंजा वन जीरो माइनस वन थशे माइनस वन इंटू माइनस वन प्लस वन तो बचसे शू ए माइनस बी बी माइनस सी सी माइनस ए ए प्लस बी प्लस सी इज इक्वल टू आर एच एस आज तमने जोईतु हतु बराबर। क्वेश्चन नंबर नाइन एल एच एस आपेली छे अने आर एच एस में प्रूव करवानो छे जे बे सम करी गया ने ए टाइपनुं छे हुं अर्धो सम तमने अहींया करावुं छुं बाकीनो अर्धो सम तमारे घरे ट्राई करवानी छे जो नहीं आवडे तो मने फोन करजो के मैसेज करजो। चलो सिंपल छे एक्स माइनस वाई वाई माइनस जेड जेड माइनस एक्स अने एक्स वाई प्लस वाई जेड प्लस जेड एक्स जोईए छे बीजा ब्रेकेट में तो सीम्पल आपणे ए रीते करी शकीए एक करी शकीए आपणे आर वन माइनस आर थ्री अने आर टू माइनस आर थ्री भी करी शकीए तो आर वन चेन्जिस टू आर वन माइनस आर थ्री अने आर टू चेन्जिस टू आर टू माइनस आर थ्री बंने माथी आर थ्री ने माइनस करिए तो अहीं एक्स माइनस जेड एक्स स्क्वेर माइनस जेड स्क्वेर वाई जेड माइनस एक्स वाई सेम वाई माइनस जेड वाई स्क्वेर माइनस जेड स्क्वेर जेड एक्स माइनस एक्स वाई जेड जेड स्क्वेर अने एक्स वाई। हवे तमे जो तो आ एक्स माइनस जेड जेने खबर पड़ी जाए डायरेक्ट कॉमन काढ़ी सके एक्स स्क्वेर माइनस जेड स्क्वेर ने एक्स प्लस जेड एक्स माइनस जेड कहवाशे अने आ बन्ने माथी वाई कॉमन निकले तो ब्रेकेट में जेड माइनस एक्स बचसे सेम अहीं वाई माइनस जेड वाई स्क्वेर माइनस जेड स्क्वेर ने वाई माइनस जेड वाई प्लस जेड कहवाशे एक्स कॉमन निकले तो आ जेड माइनस वाई थशे अने लास्ट रो जेड जेड स्क्वेर अने आ एक्स वाई। हवे आपणने एक्स माइनस जेड नथी जेड माइनस एक्स जोईए छे तो फर्स्ट रो माथी जेड माइनस एक्स कॉमन काढ़िए आर वन वन अपॉन जेड माइनस एक्स बीजी रो माथी वाई माइनस जेड जोईए छे वाई माइनस जेड कॉमन काढ़िए
तो आर वन वन अपॉन जेड माइनस एक्स एट्ले आ जेड माइनस एक्स आ वाई माइनस जेड जेड माइनस एक्स जो कॉमन करूँ तो एक्स माइनस जेड में माइनस वन बचे एक्स माइनस जेड एट्ले माइनस बहार आवशे माइनस ना ब्रेकेट में एक्स प्लस जेड अने जेड माइनस एक्स ज छे एटले अहींया जेड बचशे एवी रीते वाई माइनस जेड छे तो वन वाई माइनस जेड निकली गयो एटले वाई प्लस जेड अने जेड माइनस वाई नी जग्याए वाई माइनस जेड कॉमन काढेलो छे तो अहींया माइनस बहार आवशे तो माइनस एक्स बराबर छे अने लास्ट में जेड जेड स्क्वेर एक्स वाई आ बचशे हवे तमे जो तो माइनस वन प्लस वन जीरो थाय तो अहींया आपणे ए रीते करी शकीए आर वन चेन्जिस टू आर वन प्लस आर टू तो जेड माइनस एक्स वाई माइनस जेड माइनस वन प्लस वन जीरो माइनस एक्स माइनस प्लस माइनस जेड प्लस वाई प्लस जेड माइनस जेड कट तो माइनस एक्स प्लस वाई एट्ले के वाई माइनस एक्स बचशे अने आ जेड माइनस एक्स हवे बीजी बाजू वन आ जेड जेड स्क्वेर अने अहीं हवे जेड माइनस एक्स जेड छे बराबर अहीं जोवा जाइए तो वाई जेड माइनस एक्स वाई में वाई कॉमन निकले अपनी लखवामां भूल थई जाय वाई कॉमन आवशे एटले आ वाई थशे એટલે આ પણ વાય થશે અને આ વાય માઇનસ એક્સ થશે હવે અહીંયાથી વાય માઇનસ એક્સ કોમન નીકળે ફર્સ્ટ રોમાંથી તો વાય માઇનસ એક્સ છે આપણને એક્સ માઇનસ વાય જોઈએ છે તો કઈ રીતે લખશું આર વન માંથી કોમન વન અપોન એક્સ માઇનસ વાય તો એક્સ માઇનસ વાય વાય માઇનસ ઝેડ z माइनस एक्स अने यहाँ थी x माइनस y कॉमन काढ़ूँ तो जीरो माइनस वन थशे आ बराबर x माइनस y ने कॉमन काढ़िए तो आ y माइनस x छे एटले आ वन y प्लस z माइनस x z z स्क्वेर अने आ एक्स वाई बराबर હવે જો કંઈ કોમન કાઢવું હોય તો ડાયરેક્ટલી કરીએ તો પણ ચાલશે આ માઇનસ વન છે અને આ બી માઇનસ વન છે તેવું કરી શકાય કે માઇનસ વન માઇનસ માઇનસ વન એટલે આ ઝીરો થઈ જાય તો સી ટુ ચેન્જીસ ટુ સી ટુ પ્લસ સી થ્રી થશે C2 changes to C2 plus C3 तो x minus y y minus z z minus x 0 1 z C2 plus C3 minus 1 minus C3 કરવું પડશે minus C3 minus 1 minus minus plus 1 એટલે આ ભી 0 y plus z minus minus plus x तो x प्लस y प्लस z लखा से z स्क्वेर माइनस एक्स वाई अने माइनस वन माइनस एक्स अने आ एक्स वाई आवुं थशे आ बराबर हवे तमे जो तो फर्स्ट रो में बे जीरो आवी गया छे अने लास्ट में माइनस वन छे जो तमने आ स्टेप याद नहीं आवे ने अहींयाथी एक्सपेन्शन करो तो पण वांधो नथी હવે અલોંગ વિથ એક્સપાન્ડિંગ અલોંગ વિથ આર વન હવે આર વન સાથે તમે એને એક્સપાન્ડ કરો તો આ એક્સ માઇનસ વાય વાય માઇનસ ઝેડ ઝેડ માઇનસ એક્સ ઝીરો ઝીરો અને આ માઇનસ વન છે પ્લસ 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 આ રીતે હોય આ માઇનસ હોય એટલે આપણને ફર્સ્ટ રોમાં માઇનસ વન છે તો એનું સાઇન ચેન્જ થશે નહીં કારણ કે પ્લસ છે તો માઇનસ વન એના બ્રેકેટમાં એ રો અને એ કોલમ નીકળી જાય તો વન ઇન્ટુ ઝેડ સ્ક્વેર માઇનસ એક્સ વાય
माइनस जेड इंटू एक्स माइनस जेड एक्स माइनस जेड वाई अने माइनस जेड इंटू माइनस जेड माइनस जेड स्क्वेर आवुं थशे जेड स्क्वेर कट एक्स माइनस वाई वाई माइनस एक्स जेड माइनस एक्स माइनस वन छे एनी साथे अंदर मल्टीप्लाय करो त्रणे त्रण टर्म प्लस थी जाए ऊपर जो तो त्रणे त्रण टर्म प्लस छे एक्स वाई प्लस वाई जेड एक्स वाई प्लस जेड वाई ने वाई जेड लिखो अने प्लस आ जेड एक्स थी गयु माइनस वन साथ मल्टीप्लाय थाय तो प्लस थी जाए दीस इज योर आरएचएस बराबर आज आटला क्वेश्चन कराया आनी प्रेक्टिस् जाते पण करजो एवुं नथी के लेक्चर में छे तो जोईने डायरेक्ट लखी लईए लेक्चर एक वार जोजो अने पछी जाते करवानी प्रेक्टिस् करजो कारण के अत्यारे होमवर्क अपाय एवा क्वेश्चन नथी क्वेश्चन मारे करावा पड़शे एटला माटे एटला जाते प्रेक्टिस् करजो नोट्स बनाईने मने व्हाट्सअप करजो थैंक यू